દીકરી હારે વહી ગયા પછી બાપ એને યાદ કરે છે કે હે બેન તું અમારા ફળિયામાં રમી મોટી છે અમને ખબર ન પડી, તું અમારા ફળિયામાંથી જે લઈ ગઈ એ તો વાત બીજી છે, પણ અમારા ફળિયાને તું જે આપીને ગઈ છો ને એની તો અમને હવે ખબર પડી, કારણ કે તે અમારા ફળિયાને કેટલું આપ્યું છે. એ ફળિયાના વડલે બાંધેલા હિંચકા ઉપર કોઈને બેઠેલું નહીં જોયું હોય. એ વખતે બાપે દીકરીને કાગળ લખ્યો છે કે હે બેન, હે દીકરી તું અમને એવી રીતે યાદ આવે. મારા ફળિયાના એ વડલાની રે ડાળે એક હિંચકો હિરલે ભર્યો, પંખીડા આવીને ઉડી જાય, હુકો તારો સાંભળ્યો. બાપ એમ કે છે કે જે ફળિયામાં જે વડદાની ડાળે તે હિંચકો બાંધેલો હવે ત્યાં પંખી આવતા નથી, કારણ કે એને તારા ટવકાની ટેવ પડી, એની સામે તારો અવાજ જોઈ છે. આ ફળિયું કેટલું શું લાગતું હશે એ તો બાપ જાણતો હશે, એની દીકરી જાણતા હશે. એ બેન તે તો ગજારે ઉપર વટકી કામ, બાપના આંગણામાં જે દીકરી કામ કરતા હોય છે. બેન તે તો ગજારે ઉપર વટકી કામ, તારા દિલનો નાદડો કર્યો અને તે માંડવું ભાડી જા. બેન તે માંડ રે ઉઘાડી જાખ, વરઘોડો જાવી પૂગીનો રે. મારા ફળિયાના વડલાની ડાળે એક હિંચકો હિરલે ભર્યો, અને બેન તારો બાપુ હે બાપુ જેવો સાથ. આપને કરતા હોય બાપુ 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 થતા હોય ઈ અવાજ લાગે છે બાપ જ કરતી શકે કે બેન તારો બાપુ હે બાપુ જેવો સાથ, મેં ગુંજામાં ભરી રાખીનો રે. અરે જ્યારે આવે છે તારી બહુ યાદ, હે જ્યારે આવે છે તારી બહુ યાદ, છાનો ચાનો ચાખીજો રે. હે મારા ફળિયાના વડલા કેરી ડાળે એક હિંચકો હિરલે ભર્યો. હે બેન તારી એટલી બધી છે ગરવાઈ, તારી એટલી બધી છે ગરવાઈ, એવો લો ગરવો ટૂંકો રે પડ્યો. હે તને સો સો સલામ મારા ફૂલ, હે તને સો સો સલામ મારા ફૂલ, તારી પાસે દાદનાનો પડ્યો. હે તને સો સો સલામ મારા